હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો ડબલ એટ દિલીપ અને આજે હું તમને ગુજરાતી પ્રોજેક્ટ આજે અમારી શાળામાંથી આપ્યો છે, જેનવી સ્કૂલ સુરેન્દ્રનગર. જોઈ શકો છો તમે 11 કોમર્સ. તો આપણે હવે આને ઓપન કરીએ. તમે જોઈ શકો છો હોમ પેજ મારું. નરસિંહ મહેતા મેં એમના વિશે લખ્યું છે. પ્રેમાનંદ પાલણ, ઝવેરચંદ મેઘાણી, જો મારો તમને પ્રોજેક્ટ ગમ્યો હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અને હું થોડીક જ પ્રોજેક્ટ બનાવવા જઈ રહ્યો છું. તો આ સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજે પ્રોજેક્ટ ગુજરાતીનો પૂરો થઈ ગયો છે. પછી આપણે છેલ્લે લખ્યું છે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય.